સર્વ જીવ સુખ ઈચ્છે છે, રાઈટ ઓર રોંગ? ભૌતિક સુખ ઈચ્છો કે આત્મિક સુખ ઈચ્છો, પણ સર્વ જીવ સુખ ઈચ્છે છે. જ્ઞાની કહે છે સુખ તો કરિયાણું જેવું છે અને એ ખરીદવા માટે પુણ્ય ધનની જરૂર પડે. જે સુખ પુણ્યથી પ્રાપ્ત થાય એના માટે પુણ્ય જોઈએ, સિમ્પલ એઝ ધેટ. જે સુખ પુણ્યથી, સદગુરુનો સંયોગ રૂપી સુખ પણ જો પુણ્યથી મળતું હોય તો એના માટે બી પુણ્ય ધન જોઈએ. ને સારી ગાડી માટે પણ જો પુણ્ય ધનની જરૂર હોય, ભલે એના યુનિટ્સ બહુ 10-15 છે અને સદગુરુના યોગ માટે 100-200 છે, પણ બંને મફત નથી. બંને મફત નથી. પુણ્યનો ખર્ચ કરવો પડે છે ત્યારે કોઈ ઈષ્ટ સંયોગ થાય છે. પછી ઈષ્ટમાં મર્સિડીઝ હોય કે ઈષ્ટમાં સદગુરુદેવ હોય, જ્યાં સંયોગની વાત આવી ત્યાં પુણ્ય ધન જોઈશે. કરન્સી નથી કહેતો, પણ પુણ્ય ધન જોઈશે. કોઈ ચીજ આ દુનિયામાં મફત મળતું નથી. મફત મળતું જે દેખાય છે એમાં પણ પુણ્યનો ખર્ચ તો થાય જ. કોઈ કહે કે ભાઈ આજે સ્વામી વાત્સલ્ય છે, આજનું કોઈ ચાર્જ નથી, તો એ ભલે ચાર્જ ન હોય એ પૈસાની દ્રષ્ટિએ, પણ એ ચીજ માટે બી પુણ્ય ધન તો ખર્ચાય જ. આ સંસારમાં કોઈ ચીજ મફત નથી. હવા દેખાય છે ને, આ હવા પણ મફત નથી. તમે હવાનો ચાર્જ ભરો છો, ઇલેક્ટ્રિસિટીનો ભરો છો, તો એ તમારા જે ચાર્જ ભરો છો એમાં ઇલેક્ટ્રિસિટીનો આવી જાય છે, પાણીનો ખર્ચ આવી જાય છે. પણ આ હવા, તમને એમ લાગે હવા તો થેન્ક ગોડ હવા તો મફત આપે છે આ લોકો, ને તો મહેશભાઈ એના ઉપર બી ચાર્જ લાગશે કે અહીંયા શ્વાસોશ્વાસ લેવાના 20 રૂપિયા. મફત છે ને હવા? જ્ઞાની કહે છે ના, અહીંયા હવા પણ મફતમાં સંયોગ છે ને. એ હવાના સંયોગે તમે શ્વાસોશ્વાસ લો છો અને જરાક અમારી પુણ્યાઈ ઓછી થશે તો ત્યાં હવા હશે પણ અમને શ્વાસોશ્વાસમાં તકલીફ પડશે. એટલે આ હવા પણ મફત નથી. નહીં સમજાયું કે એનો તો કોઈ ચાર્જ નથી લેવાતો ને, તો કે પૈસામાં, પુણ્યમાં તો તમારે પે કરવું જ પડે છે. મનુષ્ય આયુ રૂપી શુભ કર્મ, આ મનુષ્ય આયુ રૂપી શુભ કર્મ પુણ્ય તમારું ખલાસ થયું. હવા હશે તમે લઈ નહીં શકો, તમે મૃત છો, મરી ગયા હશો. હવા તો હશે ને, તમે મરી જશો ત્યારે બી હવા હશે ને, પણ અંદર શ્વાસ રૂપે ખેંચી નહીં શકો, કારણ કે તમારી પુણ્યાઈ ખલાસ થઈ ગઈ. શ્વાસોશ્વાસ પર્યાપ્તિ રૂપી શુભ નામ કર્મ એ ખલાસ થઈ ગયું છે. શાતા વેદનીય રૂપી શુભ કર્મ, નામ કર્મ નહીં શુભ કર્મ, કારણ કે વેદનીય છે. શાતા વેદનીય રૂપ શુભ કર્મ, મનુષ્ય આયુ રૂપી શુભ કર્મ, શ્વાસોશ્વાસ પર્યાપ્તિ રૂપી શુભ નામ કર્મ. આનો ખર્ચ કર્યા વિના તમને આ હવા પણ ગ્રહણ કરી શકતા નથી. વાત ક્લિયર થાય છે કે આ હવા જેવી ચીજ પણ આ સંસારમાં મફત નથી. તમે ચા પીઓ એ પણ મફત નથી. બધી ચીજમાં પુણ્ય ધન જોઈએ છે. પુણ્ય ધન ખલાસ થયું નહીં મળે, પાપનો ઉદય શરૂ થયું વિપરીત મળે. જે તમને દુઃખરૂપ થાય એ પાપના ઉદય. પુણ્ય ધન ખલાસ થયું તો ઈષ્ટ મળે નહીં, પાપ શરૂ થયું તો અનિષ્ટ મળે, અને પુણ્ય ધન હોય તો ઈષ્ટ મળે. એટલે તમારે શું ઈષ્ટ ગણવાનું એ બહુ ક્લિયર તમે નિર્ણય કરી લેજો, કારણ કે હવે બધી પુણ્યા એમાં વપરાશ. એટલે તો કે મારી બધી પુણ્યાઈ લઈ લો. તમે ગાતા હો છો ને ઓય ધુરંધરો, એટલે પાછા એ લોકો હા પાડે છે ધુરંધર બોલવા, એટલે માને તો છે કે હું ધુરંધર છું. આજે તો અમે તમને માનો તો બી વાંધો નહીં, જે રીતે ભક્તિ કરાવો છો ભલે લો ધુરંધરનું પદ. તમે કહો છો ને મારું બધી પુણ્યાઈ લઈ લે, પણ એના માટે એક ક્ષણનો તારું મિલન આપી દે. ચાહે તો સબ કુછ લે લે, પણ પેલું વિરહ જેવી ચીજ ન આવે મારે, અને મિલન ને યોગ મને મળ્યો રે એના માટે શું અત્યારે ગા હોય તો ગા, આપણી પાસે ટાઈમ તો બહુ છે. एक मत लिखना
गुरु से बिछड़ना, गुरु से बिछड़ना, मेरे राज से बिछड़ना। एक मत लिखना गुरु का बिछड़ना, चाहे तू सारा संसार लिख ले मेरा, चाहे तू सारा संसार लिख ले, मेरे हृदय विच सतगुरु का नाम लिख दे, मेरे हृदय विच सतगुरु का प्यार लिख दे। મારી જેટલી પુણ્યાય છે, શરીરનું નિરોગીપણું લઈ લે, ખાવાનો ફાંફા થઈ જાય, એ બધી જે મારી પુણ્યાય છે એ બધી પુણ્યાય લઈ લે અને એની સામે બસ મારા રાજનો સંયોગ આપતો રહે બસ. એટલે બધી ચીજમાં પુણ્ય ધનની જરૂર પડે. અહીંયા પુણ્યની મહત્તા મહિમા નથી સમજાવતો. મોક્ષરૂપી સુખ પુણ્યથી નહીં મળે, નિજરાથી મળશે. પણ મોક્ષ પ્રાપ્ત કરવા સુધી જે ધર્મની તકો છે એ પુણ્યથી મળે છે. એટલે તમે પુણ્ય માટે પુણ્ય ન કરો, તમારું લક્ષ્ય તો મોક્ષ જ રાખો. પરંતુ પુણ્ય વિના તમને ધર્મની તકો પણ નહીં મળે. તમારી પાસે પુણ્ય ધન નહીં હોય ને, અહીંયા ભવ્ય પ્રતિષ્ઠા હશે. અરે ઓસ્ટ્રેલિયાનું દેરાસર તો કેટલું નાનું હતું, તમે જો ફિલ્મમાં જોયું હોય તો કેટલું નાનું હતું. ઓનલી વિથ પાસ પીપલ વર અલાઉડ, બીકોઝ ફેમિલી મેમ્બર્સ પણ આવી શકે એવા નહોતા. 3 ભગવાન હતા, સિમંદર ભગવાન હતા, ગૌતમ સ્વામી હતા, આ બધા. એટલે બધાના ઘીવાળા 5 મળે એટલાથી જ ભરાઈ ગયું હતું મંદિર. મંદિર જ નાનું હોય તો શું કરે, વ્યવસ્થા માટે એવી રીતે. તો એવી અદ્ભુત ભક્તિ થઈ છે પ્રતિષ્ઠા વખતે. અને એ વીર પ્રભુની પાર્શ્વનાથ ને આદિનાથ 3 હતા. તો અહીંયાની જેમ જ, અને લગભગ વીર પ્રભુ મૂલનાયક હતા લગભગ. તો એમની પ્રતિષ્ઠાની 5 મિનિટ તો અમને લોકોને એમ લાગતું હતું કે અમારું શરીર બ્લાસ્ટ થઈ જશે. નેમીજીને, મને, શેખર બી હતો, ત્યાંના કમિટી મેમ્બર્સ હતા. અમને એમ થયું કે આ શરીર ફાટી જવાનું છે હમણાં. એટલો બધો ઉલ્લાસ સમાય નહીં. અને પાગલ આમ ડ્રગ્સ લઈને જે ગાંડા કાઢ્યા હોય ને એવી એ 10 મિનિટની ક્ષણમાં હું નેમીજોને બધું, ઓહો હમણાં કેટલી કર્મની નિજરા કરતો હશે, કેટલી કર્મની નિજરા કરતો હશે. નહીં તો ચિક્કાર પુણ્યનો બંધ કરતો હશે. ચિક્કાર કરોડો વર્ષ સુધી સત્સંગ તમને મળતો રહે એવી એક ક્ષણમાં તાકાત છે. એટલે પછી બધું થઈ ગયું. અને પછી અમારે પાછી ફ્લાઇટ પકડવાની હતી એ જ સાંજના. મેં કીધું નેમી તો કોઈ દિવસ બોલતો જ નથી, નેમું બોલું છું. એટલે બધું નેમું, જ્યારે આપણી અહીંયા જીન મંદિરની પ્રતિષ્ઠા થાય ને તો એક ચીજ ભૂલતો નહીં, એમ્બ્યુલન્સ લાવવાનું ભૂલતો નહીં. મને ચોક્કસ હાર્ટ એટેક આવશે ત્યારે. કારણ કે મારા હૃદયમાં આટલો ઉલ્લાસ સમાવી શકે એટલું મારા હૃદયમાં તાકાત નથી. એટલી એક 5 મિનિટની ક્ષણો આપને એમ લાગે કોઈની રહેમતમાં છે. મારી મહેનતની આ ક્ષણો જ નથી, કોઈની જબરજસ્ત અમી દ્રષ્ટિ થઈ છે. આઈ એમ નોટ ઇન માય સેન્સીસ. બધા ભાઈઓ બહેનો બધા જે કૂદકા મારવા માંડે, આમ મારે એ બંને નીમાં સર્જરી થઈ છે, લેફ્ટ એન્ડ રાઈટ. તો મારાથી કૂદકા નથી, મારે બેલેન્સ રાખવામાં બી તકલીફ પડે છે. કૂદકા તો મારી જ નહીં શકાય, આટલા કૂદકા મારતા હતા. અને કૂદકા મારવા છે એના વિકલ્પ વિના કૂદકા મારતા હતા પાછા. એટલે રિહર્સ નહોતું. એવી અદ્ભુત ક્ષણ. તો અહીંયા કહે છે કે જ્યારે પુણ્ય ખલાસ થાય છે ત્યારે શ્વાસ પણ તૂટી જાય છે. હવા ભલે હોય પણ શ્વાસોશ્વાસ, પર્યાપ્તિ રૂપ શુભ નામ કર્મ, મનુષ્ય આયુ રૂપ શુભ કર્મ, શાતા વેદ્ય રૂપ શુભ કર્મ. આ જેવું ખલાસ થયું ને, હવા હશે પણ તું એને ગ્રહણ નહીં કરી શકે. એટલે આ સંસારમાં કશું પણ મફત નથી. મફત દેખાતું પણ મફત નથી. એ બધી ચીજ માટે પુણ્યનો ચાર્જ લાગે છે, પુણ્યનો ખર્ચ, પુણ્ય ધનનો ખર્ચ થાય છે. એટલે વિશેષ દેવલોકના સુખની વાત હોય કે મોક્ષ સુખ હોય,
પણ એ બંનેનું કારણ ધર્મ છે, કારણ કે ધર્મથી જ પુણ્યબંધ બી છે અને ધર્મથી જ પાપ પુણ્યની નિર્જરા બી છે. આ બંનેનું કારણ ધર્મ છે. અને આવી માનવ ભવરૂપી બજારમાં જ પુણ્ય બંધ કરવાની અને નિજરા કરવાની ઉત્તમ તકો પ્રાપ્ત થાય છે. પુણ્ય બંધ કરવું હોય તો એની પણ ઉત્તમ તક મનુષ્ય પનામાં, અને નિર્જરા અને પૂર્ણ નિર્જરા કરવાની પણ તકો એટલે કીધું પુણ્યની પુષ્ટિ રૂપ અથવા ચિત્ત શુદ્ધિ રૂપ જે તમારે લેવું હોય, પુણ્ય પ્રાપ્તિ રૂપ કે ચિત્ત શુદ્ધિ રૂપ, એ ધર્મ કરવા માટે સૌથી વધારે અવકાશ આ મનુષ્ય ભાવમાં જ છે. અને તેથી તું આ 4 ચીજ અહીંયા જે બતાવી તે તું કરી લે, પણ એ કરવા માટે શ્રદ્ધા જોઈશે, રુચિ જોઈશે, શક્તિ જોઈશે, ધગસ જોઈશે, બહાનાઓનો અભાવ જોઈશે. તો તમે અહીંયા બતાવી એ 4 ચીજ કરી શકો. શ્રદ્ધા જોઈશે તો રસ અને રુચિ આવશે, તો ધગસ આવશે, અને તો બહાનાઓ બધા ટળશે. એ 4 ચીજ કયા છે? તો કે જીન ભક્તિ, ગુરુ શ્રવણ, પચકાન અને પાપથી અટકવું. 4 ચીજ: જીન ભક્તિ, ગુરુ, ચલો આપની ભાષા બોલીએ, સત્સંગ, જીન ભક્તિ, સત્સંગ, પચકાન અને પાપથી અટકવું. પણ ક્યાં તારી પાસે સમય જ છે? કારણ કે અર્થ અને કામમાં તું કેટલો બિઝી છે. અર્થ એટલે વ્યાપાર, બિઝનેસ, અને કામ એટલે મનોરંજન, એન્ટરટેનમેન્ટ. આ બેમાં તું એટલો રચ્યો પચ્યો ને ખોવાયેલો રહે છે કે જેથી આ તો સદગુરુની કૃપા છે કે બધું જ એડજસ્ટ કરીને આપણે દર મહિને 2-3 દિવસ કાઢીને એકવાર શિબિર એટેન્ડ કરીએ છીએ. તો મહાપુરુષની કૃપા છે એટલે, ને તો આજે પણ કામ કરતે. કેટલા મૂર્ખાઓ ના કે અમે શનિવારે આવશું પણ રવિવારે અમારે એક ફંક્શન એટેન્ડ કરવું છે મુંબઈમાં. તો તું આવું નહીં કરતો, એમાં શ્લોકમાં કહે તો આવું નહીં કરતો, તું અઢળક પુણ્યનો બંધ થઈ શકે એ અટકાવી અને ત્યાં જે પુણ્ય ખર્ચાય અને નવો પાપ બંધ કરીને આવશે. પણ આ સદગુરુ આપને એવી ભૂલો નહીં કરવા દે. એટલે સુરીજી મહારાજની પણ કેવી અપરંપાર કૃપા કરુણા છે આપના પ્રત્યે કે છેલ્લે આ 4-5 શ્લોકની અંદર કહી દે છે કે આ જીન ભક્તિ, સત્સંગ, પચકાન અને પાપથી અટકવામાં આ 4 ચીજમાં તું બિલકુલ પ્રમાદ કરતો નહીં. અને પાછું આપણે ટેમ્પટેશન આપે, એનાથી અઢળક પુણ્ય ધન જે ઈષ્ટ હશે તે તને મળશે. જે એટલે આપણું તો એક જ છે, એક જ છે, ભવો ભવ તારા ચરણોની સેવા, એના સિવાય બીજું શું ઈષ્ટ છે? આટલી બુદ્ધિ તો છે કે નહીં બધામાં કે હજી સાંસારિક ડિઝાયર્સ થાય છે? અરે વાહ વાહ વાહ. બેનને વંદન કરો, પેલા રીટાબેનને વંદન કરો, બંને જણ આજુબાજુ. એ કે મને બીજી કોઈ સંસારની ડિઝાયર્સ નથી. હવે એના બીજા છોકરાને છોકરો છોકરી આવશે તો બી અલિપ્ત રહેશે, એ હોસ્પિટલ સુધા નહીં જાય. કારણ કે મને હવે કોઈ બીજી ડિઝાયર જ નથી. એ મેં બોલ્યા, તમે બોલ્યા ને બેન, બોલ્યા ને. અને જો હાથમાં લીધો છે પેલો પપ્પુને, પપ્પુ શબ્દ માત્ર દિલ્હીના એક વ્યક્તિ માટે છે. તમને બેન ખબર નથી, એટલા સત્સંગમાં મશગુલ રહો છો. પહેલા પપ્પુ ખાલી ગુરુદેવ માટે વપરાતું હતું, પરમ પૂજ્ય પપ્પુ. આ કોઈ જ્યારે લખે ને સ્પીચ અને બીજો વાંચે ને તો ત્યાં લખ્યું હતું પરમ પૂજ્ય ગુરુદેવ શ્રીના આગમનથી અમને ઘણો હર્ષ થયો. એટલે એને કીધું પપ્પુ ગુરુદેવના, પેલો ફૂલ સ્ટોપ ભૂલી ગયો એટલે કે પપ્પુ ગુરુદેવના આગમનથી અમને ઘણો હર્ષ થયો. પપ્પુએ સાંભળી લીધું, બીજું શું કરે હવે.
બેંકોકમાં તો એનાથી પણ અદ્ભુત ઘટના ઘટી. બેન બેઠા છે, બેંકોકવાળા બેન ક્યાંક દેખ્યા હતા અમે. હા, તો 2003માં આવ્યો પછી મારી હિંમત જ નથી થતી આવવાની. હવે તમારા વર બહુ ફોર્સ કરે તો હું કોશિશ કરીશ, પણ તમારે એકચ્યુઅલી કહેવાનું અપૂર્વજીને એ મારું સ્કેડ્યુલિંગ સોમવારે જ થાય છે નેક્સ્ટ હોલ યર, એટલે તમે એને એકવાર મળી લેજો. પણ મારી હિંમત કેમ તૂટી ગઈ એમાં કંઈ બેંકોક સાથે મને કંઈ હતું નહીં, પણ ત્યાં 2003માં મારો એક સત્સંગ હતો, 123મો પત્ર લીધેલો એ બી મને યાદ છે. હા, મહાવીરનો માર્ગ છે એવી રીતે, કારણ કે બેંકોક ને મહાવીર જોઈએ જ, રાઈટ? શ્રીમદ હોય કે ના હોય પણ મહાવીર તો જોઈએ જ, એટલે મેં શ્રીમદનો પત્ર મહાવીર ઉપરનો લીધો. તો મહાવીરનો માર્ગ છે અને એ બહુ સારું છે. 1, 2, 3 123મો પત્ર એટલે 1, 2, 3 ઓફ મોક્ષ માર્ગ. એટલે મને પત્ર બી યાદ છે, કારણ કે એવો ઘા તમે આપ્યો છે ને એમાં તો બોલવું તો પડે ને. આ રાકેશભાઈ કોણ છે? હા, પહેલી વખત બેંકોકમાં બોલવાનું હતું તો બોલવાનું તો આવે. તો એટલી સરસ સરસ બધી વાતો કરી મારા ઉપર, હું બી ખુદ આશ્ચર્ય પામ્યો કે આટલો સરસ છું. ખાલી એમાં એક શબ્દ હતું, એમને ડાયરેક્ટલી જેને બી લખ્યું હશે એને સીધું આપણું આત્મસિદ્ધિ વિવેચન ગ્રંથ છે ને એમાં રમણભાઈ મારા જે પીએચડીના ગાય, તો રમણભાઈએ મારા વિશે જે લખ્યું એ પેરેગ્રાફ એમને બહુ ગમી ગયું અને એ પેરેગ્રાફ એમને સીધું જ કોપી પેસ્ટ કર્યું. આપણે તો ખબર પડે ને, આપણે આપણા વખાણો બરાબર વાંચ્યા હોય તો એ રિપીટ થાય ત્યારે આપણે ખબર તો પડે ને કે આ તો રિપીટ છે. પણ એ બી વાંધો નહીં, પહેલી વખત હોય તો એ તો એમ જ કરવું પડે. તેમાં કે રાકેશભાઈની ભક્તિ, રાકેશભાઈનો વિનય, રાકેશભાઈની શાંતતા અને રાકેશભાઈની અંતર્મૂર્ખતા. અંતર્મુખતા હતું, પણ પેલો જે આમ ર છે ને એ જરાક બીજા અક્ષર પર થઈ જાય ને તો અંતર્મૂર્ખતા. અરે રે, મારા ગુરુએ કીધું હતું હું સ્વીકારી લેતે, પણ આ બેંકોક મને કહે છે કે હું અંદરથી મૂર્ખ છું. ત્યારથી બેંકોક આવવાના તરફના ભાવ જ નથી થતા. હવે એ બધું ભૂલી જઈશ. મારા ગુરુદેવે કીધું એવું બધું ભૂલી જવાનું હોય. પણ કોઈ કે અંતર્મૂર્ખતા કીધી. હા, અને આ ભાઈએ બી બહુ સરસ વાત કરી. હોંગકોંગના આપણા લીડરે મારું બોલતા હતા તો એમને તો કેટલો ભક્તિભાવ છે મારા માટે. તો કે ગુરુદેવે અનેક કૃત્ય કર્યા છે અને અનેક કુટુંબો અને ઘરોનું ઉત્થાપન કર્યું છે. ઉત્થાન કર્યું છે, ઉત્થાન હતું શબ્દ ઉત્થાન. ઉદ્ધાર કર્યો છે, ઉત્થાપન એટલે ડિવોર્સિસ કરાવ્યા છે, તોફાન કરાવ્યા છે, ઝઘડા કરાવ્યા છે, બાપ દીકરાને અલગ કર્યા. થઈ જાય આવું. એટલે 2 વખત તમને નેમીજીએ કીધેલું કે બીજા કોઈને બોલવા આપો, બીજા કોઈને બોલવા આપો. પ્રેમથી, વિનયથી, સરળતાથી કે અસરળતાથી, જે પણ નિખાલસતાથી કીધું બીજાને બોલવા આપો, બીજાને બોલવા આપો. મયુર ઘેરાનું કોપી ના કરો, મયુર ઘેરાનું કોપી ના કરો, કારણ કે એ તો 20 વખત રિહર્સ કરીને પછી બોલતો હોય છે એટલે ફ્લુએન્ટલી આવે છે, બરાબર ને? પણ ઇટ ઇઝ ભક્તિ ઓનલી. હા, તો તમને એમ થાય કે આ તો ગુજરાતીમાં જ છે અને આપણે ગુજરાતીમાં તો આરામથી બોલી શકીએ. ઇંગ્લિશ હોય તો કોઈ વાર એની ઉપર પછી ગુજરાતીમાં લખવું પડે કે આ આવી રીતે બોલવાનું, એ વાત અલગ. તો કે ગુરુદેવે કેટલા કુટુંબોનું ઉત્થાપન કર્યું છે, બોલો. મેં તો નહીં, મેં ક્યારેક કોઈક સદગુરુની નિંદા કરી હશે તો આવું મેં નથી કર્યું, તો પણ આવું મારા માટે બોલાય. હવે તો મને સમજાયું કે કેમ આવું બધું થાય. આપણે કોઈક અભક્તિ, ઉપેક્ષા કંઈક કર્યું હશે તો જ આવું વિપત્તિઓ આવે. મેં કીધું કંઈ વાંધો નહીં ભાઈ, તમે સાંભળનારાઓ પણ તમને સાંભળતા નથી એટલે કંઈ બહુ નુકસાન થયું નથી. આ ઉત્થાન અને ઉત્થાપન ખાલી અમે 2ને જ ખબર પડી, બાકી કોઈને ખબર બી પડી નહીં. કારણ કે આટલા અઘરા વર્ડ્સ છે ને કોઈને ખબર જ ના પડે. ઉત્થાન અને ઉત્થાપન તમને જ ખબર નથી. આ ઉત્થાન અને ઉત્થાપન ઇવન હી ડીડન્ટ નો. તો આખા ક્રાઉડ દે ડીડન્ટ નો, સો ચાલી ગયું, કંઈ વાંધો એમાં, કંઈ વાંધો નહીં. પણ આ બધું આપણી સાથે કેમ થાય? તો કે પૂર્વે કોઈક સત્પુરુષની નિંદા કરી હોય તો થાય, તો આપણે ખોટો અભ્યાસ મળી જાય. આ ગિરીશભાઈને બી કંઈ યાદ હતું,
આવું કંઈક તમને આવું બોલ્યા હતા યાદ નહોતું, કોઈ સાંભળતું જ નથી. હું એમ જ કહું, એટલે હું દર વખતે કહું છું કે તમે મારો ઇન્ટ્રો છોડી દો, સીધું મને બોલ. એ લોકો મને સાંભળવા આવ્યા છે, તમને નહીં. એટલે તમે મારા વિશે બી બોલો ને તો બી એ નથી સાંભળવાના. એટલે હંમેશા કહું છું કે કોઈ પરિચય આપવાનો નથી. હું આવ્યો છું તમને તમારો પરિચય કરાવવા, મારો પરિચય કરાવવા નહીં. નહીં તો ઘણા બધા સુંદરો આયોજનો થઈ શકે. મારી પરિચય કરાવવો હોય તો ઘણું કરી શકાય. તમારો પરિચય કરાવવા માટે એટલે તમે આ છોડો, પણ કે અમારો અહીંયાનો પ્રોટોકોલ છે એમ કે જૈન સેન્ટર્સમાં હોય તો મેં કીધું ધેન આઈ ડોન્ટ ઇન્ટરફિયર, વોટ એવર યુ વોન્ટ ટુ ડુ યુ ડુ. અને પછી હું એટલો બોર થઈને વચનામૃતના જુદા જુદા પત્રો કાઢું, આ લઉં કે આ લઉં કે આ લઉં, એટલે ઓડિયન્સ સીધું મારી ફોકસ રહે અને એનું કંઈ સાંભળે નહીં કે આ બિચારા ફાંફા મારે છે કે કયો પત્ર આજે લેવો. તો એ જોવામાં આખું ઇન્ટ્રોડક્શન બોલાઈ જાય. ટૂંકમાં એ લોકોનું ધ્યાન ત્યાં ન જાય એવી પૂરી કોશિશ કરું. આમ કરું, હી કરું, પેલું કરું, એટલે આખું ઓડિયન્સનું ફોકસ મારા ઉપર આવી જાય. તો આપણે મૂળ વાત પર આવીએ તો અર્થ અને કામમાં તું એટલો રોકાયેલો તો બહુ સારો શબ્દ કહેવાય, ખોવાયેલો છે. એટલો ખોવાયેલો છે કે તારી પાસે જીન ભક્તિનો ટાઈમ નથી, રસ નથી, જે હોય તે સમય સમજી લે. ગુરુ શ્રવણનો, સત્સંગનો તારી પાસે સમય નથી. પચકાન વીરતી, એના માટે તને કોઈ વીરતી માટે ગમો નથી, વીરતી ગમતી નથી. હાય આજે 14 એમ બોલે છે તું, વીરતી ગમતી નથી અને પાપમાં અટક. તો આ 4 ચીજ જરા ટૂંકમાં સમજી લે. એટલે ટૂંક પણ થોડું મોટું જ હશે, પણ ટૂંકમાં સમજી લઈએ. તો ભાવપૂર્વક પ્રભુનું પૂજન કરવું, આ આખા એમાં તારું કર્તવ્ય શું છે એ બતાવ્યું છે. ભાવપૂર્વક જિનેશ્વર ભગવાનની, કારણ કે જીન ભક્તિ છે એટલે ભાવપૂર્વક જીન ભક્તિ કરવી, જિનેશ્વર ભગવાનનું પૂજન કરવું. પૂજા કરવાનો સમય નથી, બધી અનુકૂળતા છે. તારા ગામમાં મંદિર છે, દેરાસર છે, તારી પાસે પૂજાના કપડાં છે, તારું શરીર તે વખતે નિરોગી છે, બધી જ સામગ્રી છે, એક સિવાય ભાવ. આ ભાવ નથી એટલે તું કહે છે પૂજા કરવી છે પણ સમય નથી. શાસ્ત્રમાં એમ લખ્યું છે, હું પછી વાત કરીશ, પરંતુ સમય નથી. અને કોઈ વાર પૂજા કરવા બી જાય ને તો કાં તો કોઈના બહુ ફોર્સથી આખો દિવસ કે મારો તો નાનપણથી નિયમ હતો, 4 વર્ષની ઉંમરથી દરરોજ સવારના દેરાસર પૂછપાછોના દેરાસર પૂજા સેવા કરી. પહેલાં સામાયિક કરું, સવારના પૂજા સેવા કરું, પછી થોડું ઘણું હોમવર્ક બાકી હોય તે કરું ને પછી 10 વાગે સ્કૂલે જાઉં. તો આ વર્ષોથી નિયમ રહ્યો. પણ મારા ભાઈ પાસે ટાઈમ ના હોય, એ કે મને બી કરવું. મેં કીધું મારાથી 5 વર્ષ નાનો છે, હું હોમવર્ક કરીને જાઉં, તને હોમવર્ક બી નથી ને ક્લાસ વર્ક તું કરતો નથી. એની કમ્પ્લેન્સ આવ્યા જ કરે કે ચાલુ ક્લાસે બિસ્કિટ ખાતો હોય છે, અને એનો બોક્સ પૂરો થઈ જાય તો આજુબાજુ જાય ને બીજાના એમાંથી બોક્સ કાઢીને ખાતો હોય. એટલે પછી રિસેસમાં પહેલો એનો બોક્સ ખોલે તો ખાલી, પછી મમ્મી એને 2 સ્નેક્સ બોક્સ આપે કે તને જોઈએ તેટલા આપવું પણ તું બીજામાંથી નહીં લે બસ. કારણ કે ભાઈની પેરેન્ટ્સ મિટિંગમાં ભાઈના માટે જાઉં તો મને હું ચીફ ગેસ્ટ હોઉં એવું લાગે, અને તારામાં હોઉં તો મારે બુરખો પહેરવો પડે છે. તો એને ફોર્સ કર્યા જ કરે, અને એ બિચારાની એકદમ સંજુ જેવી સ્થિતિ હતી, ઓલવેઝ બિંગ કમ્પેર્ડ. સંજુ એટલે તું નહીં એમ ભાઈ, હમણાં સંજુની સિઝન છે એટલે સંજય દત્તની વાત ચાલે છે. હા, હી વોઝ ઓલવેઝ કમ્પેર્ડ ટુ સુનિલ દત્ત. સુનિલ દત્ત જેવો નથી, ધેટ ટુક હિમ ટુ ડ્રગ્સ. એટલો બધો ડિસ્ટર્બ થયો, ઓલવેઝ કમ્પેર્ડ એન્ડ ઓલવેઝ લોટ ઓફ એક્સપેક્ટેશન ફ્રોમ હિમ. He should be as good as his father, his acting should be as good as his father, his discipline should be as good as his father. અને એ ફાધરની ઇમેજમાંથી બહાર નીકળવા માટે એને ડ્રગ્સનો આશ્રય લીધો, જેમ તમે સત્પુરુષનો આશ્રય લો છો એવી રીતે. તો કાં તો કોઈ દબાણથી તમે પૂજા કરવા જાઓ છો, કોઈના ફોર્સથી,
કાં તો કોઈને કંપની આપવા માટે જાઓ છો. પેલો વર જતો હોય ને પૂજા કરો, તેની વાઈફ કે ચાલો આજે તમને કંપની આપો. એ ગાંડી છે તું, જીન ભક્તિ કરવાનું કીધું, તારા વરને કંપની આપવાનું નથી કીધું. અહીંયા તારો અંદરનો ભાવ હોવો જોઈએ. કાં તો કોઈ ભૌતિક લક્ષથી જાય છે કે હમણાં બહુ ધંધામાં સંકટ છે, થોડું પુણ્યબંધ કરવું કે આ બધું સંકટ દૂર થાય. આમ સડનલી કોઈને 108 ઓવસગ્રમ ગણતા જુઓ ને તો પહેલાં પૂછવાનું કંઈ પ્રોબ્લેમ છે, કારણ કે આટલો બધો પાર્શ્વનાથ માટે હેત ક્યાંથી આવ્યો તને. અને સડનલી ન કરતો હોય ને ભક્તામનનો પાઠ કરવા લાગે તો એવું પહેલો ડાઉટ કરવાનો કે કોઈ પ્રોબ્લેમ હશે. એટલી બધી ઋષભદેવ માટે પ્રીતિ જાગે એ વાત છે નહીં. ઋષભદેવ ભગવાનની સ્તુતિ છે, સ્તવના છે, સ્તોત્ર છે. તો કાં તો તે જીન પૂજા કરી નહીં અવસર હોવા છતાં, તક મળવા છતાં, અને કાં તો કરી તો કંપની આપવા માટે કોઈના ફોર્સના કારણે, કાં તો કોઈ ભૌતિક લક્ષ્ય કરી. અને કરી ત્યારે બી ન વિધિનું ભાન, વિધિનું ભાન ન હોય. ચરણ કમલની એક વખત પૂજા કરવાની હતી, આપણે પ્રતિષ્ઠા પછી 4 મંગલ લેતા હોય 4 ફેરાના અનુસંધાનમાં, તો કે પહેલા મંગલ પ્રભુજીને પૂજવું. એટલે પછી નેમીજી જે નેતા પ્રતિષ્ઠા હોય એને કે તમે પૂજા કરો. તો પહેલાં પાર્શ્વનાથ ભગવાનની કરે એટલે પહેલાં આમ પૂજા કરે, પછી આમ કરે. ખાલી 3 અંગે જ કરીએ, કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા નથી એટલે 3 અંગે જ કરીએ. અંજન શલાકા વગેરે હોય તો 9 અંગે કરીએ, એટલે 3 અંગે કરીએ. પછી ચરણ કમલ આવે એટલે આમ આમ કરે. એટલે નેમીજી તે વખતે કે ના આમ ને આમ કરવાનું, તો કે નહીં નેમીજી તમારી ભૂલ થાય છે. અહીંયા કરવાનું રાઈટ લેગને કરવાનું. પદ્માસનમાં રાઈટ લેગ અહીંયા આવે, પણ ચરણ કમલ એટલે તમારી સામે ઊભા છે, તો રાઈટ લેગે વિધિનું એ ભાન નથી પૂજા કરે તો. અને પછી કે હવે શું પ્રભુનું લેફ્ટ શું ને પ્રભુનું રાઈટ શું, તો એ વાત તો સાચી છે. પણ પૂજા કરતો નથી, કરે છે તો આવું રોંગ રીઝનથી કરે છે અને રોંગ રીતે કરે છે. એટલે વિધિનું ભાન નથી, અથવા પૂજન વખતે ભક્તિનો રંગ નથી, પ્રભુના ઉપકારો પ્રત્યેનો અહોભાવ બી નથી, અને પ્રભુના ગુણો પ્રત્યે બહુમાનનો ભાવ બી નથી. તે વખતે તો મિનિમમ હોવો જોઈએ, પૂજા વખતે ટકવો જ જોઈએ. પૂજાની ક્રિયા પછી પણ પૂજા વખતે બેમાંથી એક તો લાવ, કાં તો ઉપકારો પ્રત્યે અહોભાવ અને કાં તો ગુનો પ્રત્યે બહુમાન. બેમાંથી એક તો મિનિમમ. નિગોદથી લઈને નિર્વાણ સુધી, નિગોદથી લઈને નિર્વાણ સુધી આપના તમારો વાંક નથી, હું જોરથી બોલ્યો. નિગોદથી લઈને નિર્વાણ સુધી આપણા કેટલાય ઉપકાર છે. હું નિગોદમાંથી નીકળ્યો ત્યારથી તમારો ઉપકાર છે. હું આ ભવમાં ગર્ભમાં આવ્યો ત્યારથી તમારા ઉપકારો છે. તમને પ્રત્યક્ષ મળ્યો ત્યારથી નહીં, એની બહુ પહેલાથી આપે મારા હૃદયમાં તૈયારી કરી રાખી. તો એ ઉપકારો પ્રત્યેનો અહોભાવ, અને એ સમજો એવું કોઈ પ્રત્યક્ષ યોગ ન મળ્યો, એવું કોઈ ઉપકારનું વેદન ન થતું, તો એટલીસ્ટ ગુનો પ્રત્યેનું બહુમાન, આપનો ઉપસમરસ, આપની વિતરાગતા, આપની અંતર્મુખતા વગેરે અનેક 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 ગુણો, તો એ પણ નથી. એટલે શુદ્ધ ભક્તિ જાગે, અહોભાવ અખંડ રહે, કોઈ ભૌતિક આશય ન રહે, એવી પૂજા કરવાથી એવી અનેક તકો તને જીન ભક્તિ કરવાની આ મનુષ્ય ભવમાં પ્રાપ્ત થાય છે. તો જ્ઞાની કહે છે તેથી એ પરલોકના સુખ, and when I say પરલોકના સુખ, just don't think of દેવલોક. પરલોકના સુખ એટલે બીજા ભવમાં પણ સત્સંગ વગેરેના સુખ. પરલોકના સુખમાં સ્વર્ગાદી પણ આવી જાય, પણ એ તો સુખ જ આપણે માનતા નથી. એટલે હું પરલોકના સુખ બોલું એટલે ધર્મની તકો જ તમારે યાદ રાખવાની, બીજો કોઈ અર્થ નહીં કરતા. કારણ કે શ્લોકમાં એ રીતે શબ્દ છે એટલે એ શબ્દનો ઉપયોગ કરું છું. પરલોકના સુખ માટે પુણ્ય ધનની કમાણીની કેટલી તકો તને મળે છે, અને પ્રમાદમાં તું ચૂકી જાય છે. અને શું કર્યું તે પૂજા ન કરવા જઈને શું કર્યું, તો કે છાપું વાંચ્યું. અને છાપું વાંચીને આમ નહીં કરવું જોઈએ. મોદીનું આવવાનું થશે કે નહીં થાય, શું લાગે છે ભાઈ 2019માં કોણ આવશે? મે મહિનામાં જ ઇલેક્શન છે, સો મે બી
મે બી ધીસ. અરે તને અધિકાર નથી, તું વોટ આપવા ગયો હતો? ચલો પચકન લો. આજે જે વોટ બી નહીં આપતા હોય ને એને પોલિટિક્સની વાત બી નહીં કરવાની. એટલીસ્ટ બી અ ગુડ સિટીઝન ઇફ યુ વોન્ટ ટુ રિયલી કેર ફોર ઇન્ડિયા. ઇફ યુ રિયલી કેર ફોર ઇન્ડિયા, મોદીજી જ આવવા જોઈએ ને તો ઇન્ડિયાનો ઘાણ વળી જશે એવું તમે બોલતા હો છો. પણ તમે ત્યારે જ બોલી શકો ઇફ ફર્સ્ટ યુ આર અ ગુડ સિટીઝન. તમે વોટ આપ્યો છે, તારો એક વોટના કારણે આખી ગવર્મેન્ટ બદલાતે, પણ તે ના આપ્યો અને પછી બેઠો બેઠો એ ચર્ચા કરે. એના કરતાં પૂજા કરવા જા, બાજુમાં જ છે, થોડો જ દૂર છે, દેરાસર છે, મંદિર છે, ત્યાં જા. તે એ ન કરીને શું કર્યું? 2-4 ફોન કોલો કર્યા જે તું પછી બી કરી શકતે. છાપું વાંચ્યું, યોગા કર્યા. એવું શરીર મળશે ને તું યોગા જ નહીં કરી શકે, એવું શરીર મળશે તને. દેવોને યોગો કરતા જોયા છે કોઈ દિવસ? વૈકરીય શરીરમાં યોગા નારકીના જીવો કર્યા છે. તિર્યંચો તો યોગા જ કરતા હોય, કારણ કે યોગાના બધા જ આસનો તિર્યંચ ઉપર જ છે. મકર આસન, શ્વાન આસન, બધા જ તિર્યંચ ઉપર. એટલે તિર્યંચને તો આસનો કરવાની જરૂર નથી. એ જે મુદ્રામાં ઊભો હોય એ કોઈક ને કોઈક આસન છે. તું યોગા કરવા માટે પૂજા છોડે છે? મેં ક્યાં કીધું યોગા છોડી દે? 1 કલાક વહેલો ઉઠ ને યોગા બી કર, પણ તું જીન ભક્તિની તક ગુમાવતો નહીં. તને ખબર નથી કેટલી પુણ્યની કમાણી થઈ શકે એવી એક તકો છે. તો બધી જ અનુકૂળતા હોવા છતાં પરચુરન ભેગું કરવા માટે તું કરોડોની કમાણી ગુમાવે છે. પરચુરન ભેગું કરવા, નાની નાની વાહિયાત વાતો માટે તું જીન ભક્તિની તક ગુમાવે છે. એટલે ચલો 2-4 ફોન કોલ કરીને ઉઘરાણી થાય કે કોઈ બિઝનેસ થાય, એ પરચુરન છે. અને જે તો જીનેશ્વરની ભક્તિ કરી હોત તો કરોડોની કમાણી હતી. તું મૂર્ખ છે. અંતર્મૂર્ખ નહીં, અંતરબાર બંને મૂર્ખ છે તું. કારણ કે પરચુરન ભેગું કરવા માટે તું કરોડોની કમાણી ચૂકે છે. આવો સૂરીજીનો સંકેત છે. એક ભિખારી ભીખ માંગતો હતો, પણ એના હાથમાં એક પુસ્તક હતું. કારણ કે કોઈ આવે નહીં ત્યારે એ લોકો બિચારા કરે શું, તો એ પુસ્તક વાંચતો. અને એ પુસ્તક વાંચતો હતો, તે કોઈક પસાર થતું એને જોયું તો પેલું આપણે બી ઇન્ક્વિઝિટિવનેસ તો થાય ને કે આ ભિખારી શું વાંચતો હશે. તો એમાં લખ્યું હતું કમાવાના 100 રસ્તા. પૈસા કમાવાના 100 રસ્તા. તમે જોઈએ છે તો હું એક કોપી ફ્રી મોકલી આપું. જોઈએ છે? હા કે ના? નહીં, આમ બી હું નહીં મોકલાવતી. તો કમાવાના 100 રસ્તા. એટલે પેલો પસાર થતો માણસ કે તું આટલું સરસ વાંચન કરે છે તો પછી ભીખ શું કામ માંગે છે? કમાવાના 100 રસ્તાનું હવે તને જ્ઞાન તો થયું ને? તો કે એમાં જ લખ્યું છે કે સરળમાં સરળ રસ્તો છે ભીખ માંગવું. અલ્યા તું સાતાની ભીખ માંગે છે, વિષયો પાસે જઈને ભીખ માંગે છે. એના કરતાં જન્મ મરણના ફેરાનો અંત થાય એવી ભીખ જીનેશ્વર પ્રત્યે માંગ. ઘણું કહેવાય પણ દર્શનની તક, ભક્તિની તક, તારા નિત્યક્રમની તક ગુમાવતો નહીં. ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ શુડ બી ધેટ. એ 15-20 દિવસ, રાધર 21 દિવસ તમારા ટફ જશે. પછી ઇટ વિલ બી અ વે ઓફ લાઈફ. સવારના ઉઠો, સલામ મારો, પછી શરીરની જે સૂચિ વગેરે એ કરી અને સીધું પહેલાં નિત્યક્રમ કરવું, પછી દિવસ શરૂ થાય. એ હેબિટ પાડવા માટે યુ ઓનલી નીડ 21 days, not more. If you want, I can take one Udghosh, a group meeting on habit, how to form an habit. 21 days તમે strictly follow કરશો, that will be a way of life. Don't go on moods. These moods will take you to suicidal બનાવી શકે એટલી તાકાત છે તારા મૂડ્સમાં, કારણ કે એની અંદર મોહ પડેલો છે. અને જીન ભક્તિથી મોહ ખલાસ થઈ જાય. બીજું કીધું કે જીન ભક્તિ સાથે ગુરુ શ્રવણ, ગુરુના બોધનું શ્રવણ, અથવા તો આપણે જે શબ્દથી પરિચિત છે સત્સંગ. મહિમા કરતા શાસ્ત્ર કે છે 1000 કામ છોડીને બી સત્સંગ કરજે.
અને શાસ્ત્ર જે કહે છે હું કહું છું, પછી એ કયો પત્રમાં પ્રભુએ આ લખ્યું છે તમે કહેજો. અને આ શાસ્ત્રનું પ્રમાણ બરાબર સાંભળજો. 1000 કામ છોડીને પણ ગુરુના બોધને શ્રવણ કરવાની તક મળે તો 1000 કામ છોડીને પણ સત્સંગ કરજે. તારી પૂજા ભક્તિનો ટાઈમ પણ એડજસ્ટ કરીને સત્સંગ કરજે. આ શાસ્ત્રમાં છે. આમ તું એમ કે ના પણ મારી પાસે પૂજા કે સત્સંગ બેમાંથી એક જ પોસિબલ છે. આઈ હેવ ઓનલી 1 hour. ઇધર આઈ ગો ફોર સત્સંગ ઓર આઈ ગો ફોર પૂજા. તો એમ નથી કીધું કે પૂજા નહીં કરતો. તારો પૂજાનો ટાઈમ એડજસ્ટ કરીને પણ સત્સંગ છોડતો નહીં. કયો પત્ર? 609. શાસ્ત્ર કે છે કે પૂજાનો સમય એડજસ્ટ કરીને પણ ગુરુના વચનનું શ્રવણની તક ચૂકતો નહીં. અને પ્રભુ જ્યારે કહે છે કે સર્વ સાધન ગૌણ કરીને બી એક સત્સંગને આરાધે, તો તમને થાય કે આ કોઈ નવી વાત છે. એટલો મહિમા. તું એ નહીં કરશે તો એના સિવાય તું વિકથા કરશે. સંસારની કથા, પોલિટિક્સની કથા, સ્ત્રીની કથા, ભોજનની કથા, વિલાસની કથા, આવી જ કોઈ કથા કરશે. ઇધર સતકથા ઓર વિકથા, બે જ ઓપ્શન છે. તું સતકથા નહીં કરતો હોય ત્યારે તું વિકથા જ કરતો હશે. સમજાયું? અહીંથી તમે ખાલી ટ્રી પ્લાન્ટેશન જોઈને થોડું ચાલીને જવું પડશે ને, એટલી વારમાં તમે કહેશો શું લાગે છે મોદી સાહેબનો ચાન્સીસ થોડા વીક લાગે છે, તો કોણ બીજું બનશે? એટલે પેલો કહે છે કે તો રાહુલ ગાંધી જ છે ને. તો કે ના ના એવું નથી, કોઈ વાર મમતા પણ ટ્રાય કરે છે અને પેલી માયાવતી બી ટ્રાય કરે છે. કાં તો આટલો અવકાશ મળશે ને એમાં તમારી વિકથા શરૂ થઈ જશે. તું સતકથા, કારણ કે સતકથા સમય કોઈ બહાના નહીં કાઢતો. સમય નથી, રસ નથી, સમજ પડતી નથી. સમજ પડતી નથી ને તો પણ અહીંયા બેસ. મને પણ ઇંગ્લિશ મૂવીઝમાં કંઈ સમજ પડે જ નહીં. આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. સબટાઇટલ્સ હોય તો હજી જોઈ શકું. આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. પણ તો મારા પપ્પા તો બિલકુલ, એમને બોલિવૂડ બહુ ચાંપલું લાગતું હતું. એકદમ ચાંપલું. એટલે કદી બોલિવૂડની મૂવી જોઈએ નહીં અને ઓલવેઝ ઇંગ્લિશ મૂવીઝ જ જોઈએ. અને એક શબ્દ સમજાય નહીં એમ. સ્કૂલમાં કોઈ નોટ લખવાની હોય ને, એબ્સન્સની નોટ કે કાંઈ બી, તો હું આખી લખી આપું, પછી એ કોપી કરીને લખે. એક્સેપ્ટ ફોર હિઝ સિગ્નેચર હી કુડ નોટ. પણ અક્ષર મારા કરતાં 100 ગણા સારા. બાબુ પન્નાલાલ સ્કૂલમાં મોતી જ હોય ને, પેજ ઉપર મોતી હોય ને એવું લાગે. એટલે અમે લખાવીએ એની પાસે, પણ લખવું પડે અમારે. પછી એ સીધું જોઈને એક એક શબ્દ કોપી કરે. એક શબ્દ સમજાય નહીં તો બી જોઈએ, કારણ કે એ બહુ મજા આવે. તને નહીં સમજ પડે ને સત્સંગમાં તો બી બેસ. અમે તો હિન્દી સ્પીકિંગ છે ને તમે તો આખું ગુજરાતીમાં બોલો છો, નથી સમજ પડે તો બી બેસ. કારણ કે આ વાતાવરણ તારા મોંને ખલાસ કરશે, તારા પાપને ખલાસ કરશે. કાંઈ નહીં તો પુણ્ય બંધ થશે. એ પણ નહીં થાય તો એટલીસ્ટ પાપ બંધ નહીં થાય. આટલો તો ફાયદો છે. તું આ નહીં કરશે તો શું કરતો હશે હમણાં? તું હમણાં અહીંયા ન હોત તો 10 વાગે રવિવારે સવારે શું કરતો હોત? તો પાપ જ હશે. એટલે સમય નથી, રસ નથી, સમજ પડતી નથી, એવું બધું નહીં કર. આ કાંતિભાઈ પાછા આવવાના જ નથી, કે આવું ખબર જ નહીં 2-2 અઢી કલાક ચાલવાના છે. કે આવશો પાછા આવશો? નવો માણસ તો મરી જાય બિચારો, આમ જ છે. સત્સંગમાં તારા મોંને મંદ કરવાની શક્તિ છે. મોં તો બધામાં જ પડ્યો છે, અને મોં જોર કરે તારે કેવું ગાન પણ સૂજે, બધા જ જાણે છે. સત્સંગ ધીમે ધીમે તારા મોંનો નાશ નહીં થાય. પહેલાં મોંની શક્તિ મંદ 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 થતી જશે. એટલે એનો ફાયદો લઈ લેવો. કે ગુરુ પાસે જ્યારે તત્વ શ્રવણ કે બોધ શ્રવણ કરીએ ત્યારે તો સમજાય કે પાપ શું છે અને આ પાપનું ફળ શું છે.
એ ગુરુના બોધ વિના કેવી રીતે સમજાય? પાપ શું છે, એટલે કે અધર્મ શું છે, અધર્મના ફળ શું છે? આપણે તો મૂળ પ્રમાણે કરતા ગયા. હવે બધી ચીજનું ખબર પડે છે કે બધી ચીજનો પ્રાઇસ ટેગ છે. અને આ પાપ તને 3 ભવ રખડાવવાનું છે. આ પાપ તને ડુક્કર બનાવવાનું છે. આ પાપ તને બીજા ભવમાં ભિખારી બનવાનું છે. આ પાપના કારણે તું કોઈ પણ તારા ધંધામાં સફળ થવાનો નથી. તારી નિષ્ફળતાનું કારણ આ પાપ છે. આ પાપના કારણે પૈસો હોવા છતાં બી તને ઊંઘ નથી આવવાની. એવી હવે આ બધું સમજાય છે. જો વાત તો આપણે આત્મામાં સ્થિર થવાની છે, પણ એની પહેલાં જે રસ્તો ગુરુ પાસે તત્વબોધનું શ્રવણ કરશે ત્યારે તો પાપ શું છે, પાપનું ફળ શું છે એ સમજાઈને થોડી ઘણી જાગૃતિ આવશે. હું કોણ છું, મારું કર્તવ્ય શું છે, ધર્મ શું છે, ધર્મનું સાધન શું છે, સમતા શું ચીજ છે, મમતા શું ચીજ છે. આ બધી ચીજની સમજણ જ તો સત્સંગમાં પ્રાપ્ત થાય છે. કેટલા થાકેલા તમે ગઈકાલે હતા. રાતનો સમય તો થોડો થાકવાલો હોય, એમાં કેટલું લાંબુ સંપત્તિ અને વિપત્તિનું ચાલ્યું. પણ આજે ચિક્કારમાં આજે 5:30 પહેલાં થોડો ઈમેલ જોઈ લેતો હતો, તો એમ કહે કે બાપા પેલું પેરેન્ટ્સનું સાંભળી અને હવે હું આમ જ કરીશ, આમ જ નહીં કરું. કોઈને કયો 7માંથી કોઈ ચીજ ટચ કરી, કોઈને બીજી ચીજ ટચ કરી, કોઈને ત્રીજી ટચ કરી. આટલા થાકેલા તમે હતા. રાતનો સમય એ બી આખો દિવસ સાંભળ કર્યો હોય તો પણ જે ચીજ તમને પહોંચવાની હતી એ પહોંચી. કોઈને આ પહોંચી તો કોઈને પહેલી પહોંચી, કોઈને વ્યવહાર શુદ્ધિનું પહોંચ્યું તો કોઈને પહેલું પહોંચ્યું. કે ખાલી સત્સંગ નહીં તારે, તમને એની સાથે વ્યવહાર શુદ્ધિવાળું જીવન જોઈશે. નહીં તો તારો સત્સંગની પણ નિંદા થશે. કે આવા છે તો મારા સત્સંગી, એવી રીતે નિંદા થશે તો નિંદાનું કારણ બનશે. પ્રશંસા પાત્ર નહીં બને તો ભક્તિ કરશે એ બી કોઈ પ્રશંસા નહીં કરે. સમજાયું? તો ગુરુ તત્વનું શ્રવણ, ગુરુ સમજ આપે, પ્રેરણા આપે. એક વાત તો ગુરુ તત્વ ગુરુના બોધથી સ્પષ્ટ થઈ છે કે સારી અવસ્થા હોય તારે જેટલી બને એટલી સાધના કરવી. પુણ્યનો ઉદય હોય, શરીર સ્વસ્થ હોય, મન અસમાધિમાં ન હોય, તારે જેટલી બને એટલી સાધના કરવી. કારણ કે અસ્વસ્થ અવસ્થામાં પછી કોઈ પણ અપેક્ષાએ અસ્વસ્થ, ધનની અપેક્ષાએ, તનની અપેક્ષાએ, મનની, ત્યારે એક જ ચીજ કરવાની, ક્ષમતા. બીજું કોઈ ચીજ કરવાનું તમારી પાસે શક્તિ જ નહીં રહી હોય. If you have to attend to some issues in life, તો where will you sit for meditation that time? ત્યારે એક જ ચીજ, અસ્વસ્થ અવસ્થામાં ક્ષમતા અને સ્વસ્થ અવસ્થામાં સાધના. એટલે હમણાં શું છે, તમે તમારું ચેક કરી લેજો. તો કે તને બધું જ સારું છે તો જેટલી બને એટલું સત્સંગ કરવું, સાધના કરવું. આ આખી શિબિરને બી તારે મારે ફેરવવી પડશે ને. અને સારો એવો ગેપ છે, માનસરોવર અમે જશું, વચમાં કંઈ નહીં હોય, પાછું સાંભળજો. તમે કેટલી ચીજ તો એવી લાગશે કે આ મેં સાંભળી જ નથી. અને જુદી જુદી ભાવ દશામાં તમને કઈ ચીજ પકડી લેશે અને જીવનનો એક વળાંક આવી જશે. જીવનમાં વળાંક આવી જશે. તો 1000 કામ છોડીને પણ, પૂજાનો સમય બદલીને પણ, જ્યારે પેલો વ્યક્તિ કહે છે કે મારે પ્રતિક્રમણ કરવું છું, સાંજનો સત્સંગ એટેન્ડ ના કરી શકું, અને શાસ્ત્ર એમ કહે છે કે તારો પ્રતિક્રમણનો સમય બદલીને પણ ગુરુ તત્વનું શ્રવણ છોડતો નહીં. એ શાસ્ત્રને બી ફોલો નથી કરતો, એ માત્ર સ્વચ્છંદને ફોલો કરે. શ્રીમદને ફોલો ના કરે વાંધો નહીં, વાંધો નહીં, એની મરજી છે, એની પસંદગી છે. કે પ્રભુ કાંઈ ન થયું તો હવે તો સત્પુરુષની આજ્ઞા પ્રમાણે કરવું, એવું ના સૂઝ્યું, વાંધો નહીં, એનું ભવિતવ્ય. પણ શાસ્ત્ર માટે જેટલી વફાદારી છે, એ શાસ્ત્ર શું કહે છે એ તો સાંભળ. કે પૂજાનો સમય બદલીને પણ મારે પૂજા કરવા જવાનું છે એટલે હું વ્યાખ્યાનમાં નહીં જઈ શકું, એવું નહીં કરતો. વ્યાખ્યાનમાં તો તારે જવું જ, પૂજાનો સમય એડજસ્ટ કરજે. કાં તો વહેલી કરીને આવજે, કાં તો પછી કરવા જજે. તું કરી શકે પ્રતિક્રમણ રાતના. આપણે કેટલા વાગે પૂરું થાય પર્યુષણમાં સત્સંગ? 10 વાગે. પહેલે ઘરે પહોંચતા કેટલો ટાઈમ લાગે? આ તારે ભાયંદરને લક્ષમાં રાખીને બોલવાનું. 11 તો 11 થી 12 પ્રતિક્રમણ કર.
કેમ તને એ જ ટાઈમે પ્રતિક્રમણ કરવાની ઈચ્છા થાય છે? કારણ કે સત્સંગનો મહિમા નથી. પ્રતિક્રમણનો કોણ નિષેધ કરે? પ્રતિક્રમણ માટે જ તો સત્સંગ કરીએ છીએ, કે સાચું ભાવ પ્રતિક્રમણ થાય એના માટે તો સત્સંગ કરીએ છીએ. નવા નોલેજ માટે નથી કરતા અમે. એ તાકાત માટે સત્સંગ કરીએ છીએ, નરિશમેન્ટ માટે સત્સંગ કરીએ છીએ. નવું નવું સાંભળવા માટે સત્સંગ નથી કરતા અમે. બસ સાંભળેલી ચીજ સ્ટ્રાઇક નથી થતી એના માટે સત્સંગ કરીએ છીએ. અને તે વખતે આવે કે આ તો દોષ કહેવાય, અને તરત તમને થાય કે અરે આ દોષ તો મેં સેવ્યો છે. ત્યાં ને ત્યાં તમને એમ થાય કે કાન પકડીએ. એમાં બી કેટલી બધી લોકસંગના મન થયું હોય ત્યારે તમે પ્રગટ રીતે આટલી ક્રિયા જે તમે કરી શકો છો ને જાહેરમાં, એમાં કેટલા કર્મ ખપી જાય છે. તમને થાય કે પછી જઈને ઈમેલ કરીશ, એમાં 10% જ હવે ખપશે. ત્યારે ત્યાં તક મળે ત્યારે જો પશ્ચાતાપ કરીને ઇકરાર કરે, આખું ને આખું ઇરેઝ થઈ શકે. પણ તને થાય કે હમણાં નહીં, પણ પછી ઈમેલ કરીશ. ગઈકાલે એક જણનો ઈમેલ હતો. અમે હ્યુસ્ટન એરપોર્ટ પર હતા અને એકદમ 8 વાગ્યાની ફ્લાઇટ હતી અને ત્યાં તો 9, 9:30 રાત પડે. એટલે જેવો મને એરપોર્ટ પર કે બાપા કંઈ ખાશો, કારણ કે અમે બપોરના 12 વાગ્યાથી ઓસ્ટિનથી 1 વાગે નીકળી ગયા હતા. તો એ ખાશો? બધું નહીં, આટલા બધા દીખતા નહીં ખવાય. અને પછી બધા ફોર્સ કરે, આ કરે ને મારું બધું લિમિટેશન હોય. તમે આપી દેજો, હું પ્લેનમાં ખાઈશ. પછી અમારી સાથે જે સેવક આ બધું હેન્ડલ કરે છે, નેમીજી ડઝ નોટ હેન્ડલ ધીસ. એટલે મેં કીધું કે પેલા બેને કીધેલું કે હું તમારા માટે ઇડલી લાવી છું, તો મને 2 ઇડલી આપી દે અને પછી હું આરામ કરું, મારે પ્લેનનું નથી ખાવું. તો કે મેં ના લીધી. મેં તો કેમ? પેલા બેને કીધેલું ને મેં બી કીધેલું કે આમાં આપી દેજો, હું પ્લેનમાં ખાઈશ. તો કે સંભાર સાથે હોય ને તો પછી ફેંકાવી દે છે સિક્યોરિટી ચેકમાં, લિક્વિડ ના કાઢ. મેં તો સંભાર બી ના લેવું હતું. તો એવી રીતે પછી ગઈકાલે ઈમેલ આવે કે જુઠ્ઠું હતું, એવું કારણ હતું જ નહીં. મને આલસ હતી કે આવું પાછું બીજું ક્યાં ઉચકું. મેં કીધું તે વખતે જો ઇકરાર કર્યો હોત તો આખું ને આખું ખપી જાત. તમને એમ લાગે છે કે 10 દિવસ રહીને ઈમેલ કરશો એટલે આપને પછી નિખાલસ થઈ ગયા, હવે 1% બી ખપશે નહીં. કારણ કે ત્યાં તારું માન રાખ્યું અને હવે ગુપચૂપ ઇકરાર કરીને તારું માન ભંગ કરવાનું છે ને, આ તો કપટના ખાતે જાય, પ્રાયશ્ચિતના ખાતે નહીં જાય. મેં પ્રાયશ્ચિત બી નહીં આપ્યું. મને તો કોઈ ફરક પડતો નથી, બીજી હજારો ચીજો હતી. પણ આ તો એ વ્યક્તિ એ લોકો વહેલા પ્રતિષ્ઠામાંથી નીકળી ગયા, મારા માટે બનાવ્યું. એટલે મેં કીધું ચાલો તમારી ઈચ્છા છે તો હું 2 ચીજ ખાઈ. મારા મનમાં એમ કે જે પુણ્યબંધ એને થાય તે એને લાભનું કારણ બને. આમ સાંજના મને ઇડલી બીડલી ફાવે નહીં, એ સવારનું સ્નેક છે. એ સવારનું સ્નેક તમે સાંજના ખાઓ એટલે આખું પેટ બ્લોટેડ થઈ જાય વગેરે. એટલે હું સાંજના ટાઈમે લગભગ ઈચ્છું નહીં ખાવાનું. આ સ્નેક તમે સાઉથ ઇન્ડિયામાં પણ જુઓ તો સવારના જ મળે. તમે સાંજના ચેન્નાઈમાં બી જાઓ તો કોઈ તમને ઇડલી ના મળે, બિકોઝ ઇટ્સ અ મોર્નિંગ સ્નેક. અને મને પણ ડૉક્ટરે કીધું 12 વાગ્યા પહેલાં જેટલી ખાવી હોય એટલી ખાઈશો. બપોરના 12 વાગ્યા પછી ખાશો તો તમારા માટે નેગેટિવ થશે. હું લગભગ ન ખાઉં, પણ તો પણ મેં કીધું હું ખાઉં. એમને પૂને વાત એ નથી. વાત એ છે જ્યારે ઇકરાર કરવું જોઈએ ત્યારે ન કર્યું, ત્યારે કરે તો 100% ઇરેઝ થઈ જાય. પણ ત્યારે માન સાચવી અને પછી કરે તો કરવું તો ખરું જ, પણ 2% પણ નહીં જાય. હવે એનું પ્રાયશ્ચિત 28 હોય, માંસ ખમન હોય, એવું પણ આવે. અને તે વખતે માન તોડીને જો તે દોષનો ઇકરાર કર્યો હોય તરત તારું ખપી જાય. આ આખી વાત છે ને, આ તું માઇન્ડ ગેમ્સથી નહીં રમ. આ તારું મન રમાડે એવી રીતે પશ્ચાતાપને પ્રાયશ્ચિત નહીં કર, કશું થશે નહીં. પછી એના માટે માન મરોડવું જ પડે પશ્ચાતાપને પ્રાયશ્ચિત કરવામાં. 1 કલાકની પણ જો તે ડિલે કર્યું તો હવે એ ડાઘ ચીકણો થઈ ગયો. 4 ઢોલા એની સાથે 4 જણ ધસી આવ્યા. હું કશે પીતો તો ચા ને થોડું ધક્કો લાગ્યો, થોડી ઢોલાય મારા ધોતિયા પર. હવે 4 ધોતિયા હોય એમાં ઉપર પાછું એ પડે. 4 જણ ધસી આવ્યા. મેં કીધું આમ શાંતિ રાખો. હા, હું જ્યારે પછી ઉપર જાઉં ને ધોતિયું કાઢું ત્યારે તમે ધોજો. તો કે ત્યાં સુધીમાં બાપા ડાઘ આ થઈ જશે. મેં કીધું આવું તમને ભૂલ માટે કેમ નથી સમજાતું? લિટલ ડિલે અને હવે પાકો થઈ જાય છે. એટલે એના અનુસંધાનમાં ત્રીજો પોઈન્ટ આવ્યો વિરતિ. કે ગુરુ બોધ શ્રવણ કરીને શું ખાલી તાળીઓ જ પાડવી છે? કે હવે
તમારે વીરતી તરફ જવું છે. પચકાન, વ્રત, નિયમ, અભિગ્રહ અને જેમ સાંપ્રદાયિક સ્વરૂપ છે, 12 વ્રત ગ્રહણ કરવા, દરરોજ 14 નિયમ લેવા. મમ્મા તો કરતા. સવાર પડે અને એમનું ચૈત્યવંદન થઈ જાય, આમાં મમ્મા કરવા બેસે. હું નાનો હતો ત્યારે પૂછું, મમ્મા શું કરો છો તમે? માળા ગણો છો? તો કે ના, આજના 14 નિયમો ગ્રહણ કરું છું. દરરોજ 14 નિયમો ગ્રહણ કરે, દરરોજ. કે આજના દિવસમાં હું આ નહીં કરું, કે આ કરીશ કેવી. અને દરરોજ, એટલે લાઈફ વોઝ ફૂલ ઓફ એન્થ્યુઝિયાઝમ. આજે મારે નથી, આજે મેં આ નિયમ લીધો છે, એમ નાનું નાનું લઈ, પણ કસરત કર્યા જ કરે. એટલે પછી હું હસતા હતો કે મમ્મા આજે તમે કસરતમાં શું કરી? કારણ કે આ મનની કસરત જ કહેવાય ને. તમે ખાલી યોગા કરીને તનની કસરત કરી દો, પણ મનને પણ થોડું થોડું મજબૂત બનાવવાનું. તો એ વીરતી. મનને વીરતી ગમતી નથી, કારણ કે મનને સ્વતંત્રતા ગમે છે. બેન, શું અર્થ થાય સ્વતંત્રતા? પૂછે ને, ફ્રીડમ. મનને ફ્રીડમ જ ગમે. બિચારી પહેલી બેઠી છે એટલે ફસાઈ જાય છે. આમ બધા માટે કહું છું, મનને ફ્રીડમ ગમે, પણ ઇટ્સ નોટ ફ્રીડમ, ઇટ ઇઝ સ્વચ્છંદતા. સ્વતંત્રતા નથી, મૂડ્સ પ્રમાણે જ જીવવાનું. અને વીરતીનું કામ છે તારા મૂડ્સ તોડવાનું. વૃત્તિને તોડે તે વ્રત, વૃત્તિને તોડે તે વ્રત, મૂડને તોડે તે વ્રત. કંઈક કંઈક થોડી થોડી કસરત કરતા જ રહેવાની. બધા સંપ્રદાયમાં તમે જોશો, મુસલમાનોમાં બી જોશો તો રોજા કરશે, રમાદાન આવશે, આ ક્યાંક ને બધા ધર્મમાં કંઈ ને કંઈક કંટ્રોલ ઓવર નોટ બિંગ અ સ્લેવ ઓફ યોર સેન્સીસ. એ કસરતની વાત તો દરેક ધર્મમાં, સંપ્રદાયમાં હશે. એટલે અહીંયા કીધું કે જીન ભક્તિ કરજે. જીન ભક્તિથી ગુરુનો સત્સંગ કરવાનો ભાવ જાગવો જોઈએ, અને ગુરુના સત્સંગ કરવાથી વીરતીનો ભાવ જાગવો જોઈએ, કે હવે હું કંઈક આગળ વધું. આમ આખો દિવસ આ જોઈએ છે એટલે તે વખતે મળવું જ જોઈએ. અને પછી ગમે તે પ્રકારે એ ભોગ ભોગવવા જોઈએ. એમને થોડું થોડું મનોબળ વધારવા માટે પણ વીરતી કરવું. મનોબળ માટે નહીં, વૈરાગ્ય વધે, એનાથી વિતરાગતા તરફ મારું ગમન શરૂ થાય, એના માટે વીરતી. એટલે મનને કાબૂમાં રાખવા માટે નાની નાની વીરતી પણ તને ફાવતી નથી. નાની નાની વીરતી, એક 14 જેવું હોય તો બી થાય કે અરે આજે પાળવી છે કે નથી પાળવી, આજે કરવું છે કે આને કાન પકડે, મેં કીધું આજે મોટી 14 છે, બરાબર પાલજે. નાની વીરતી બી ફાવતી નથી. અને તું સર્વ મૃત્યુ વખતે આંખમાંથી આંસુ કાઢે. અપૂર્વ અવસર એવો ક્યારે આવશે, ક્યારે થઈશું બાહ્ય આંતર નીકળે. અને વિતરાગતાના સ્વપ્ન જુએ છે. વિતરાગતાના સ્વપ્ન, સર્વવીરતીની ભાવના, અને જીવનમાં નાની નાની વીરતીમાં પણ કચાશ. નાની નાની ચીજમાં બી જરાક તારી ઈચ્છા અનુસાર ન હોય, એમાં કોઈ મોટી અગવડ નથી, ખાલી ધારણા અનુસાર નથી, એમાં તો તારો મૂડ આઉટ થાય છે. મૂડ આઉટ, મૂડ આઉટ થાય. અને પછી નાની નાની વાતમાં ખરાબ લાગી જાય, ખોટું લાગી જાય, ખારું લાગી જાય. આપણે કોઈના પ્રસંગ આટલા બોર જેવા આંસુ કાઢતી હોય ને બેન, અને આપણે પૂછે શું થયું, તો કે મારી સાસુએ જેઠાણી સામે જોયું ને મારી સામે ના જોયું. મેં તું જ્યારે જુએ છે ત્યારે તું બોર જેવા આંસુ કાઢે કે આખો દિવસ મને જ જોયા કરે છે. આજે જોયું ને, નાની નાની વાતમાં ખારું લાગી જાય. આખો ખારો એટલે આખો સંસાર ખારો લાગે, એટલે જૂઠો જૂઠો. સંસાર ખારો લાગી જાય, ખોટું લાગી જાય, મૂડ આઉટ થઈ જાય. થોડું થોડું યુ હેવ ટુ લર્ન ટુ મેક યોર સેલ્ફ સ્ટ્રોંગ. જરાક કંઈક તારી ઈચ્છાનું થાય, દડ રડવા માંડી ગઈ, દડ રડવા લાગી જાય, નોટ અલાઉડ. વીરતી આવી જોઈએ કે આ પરિસ્થિતિમાં પણ હું શાંત ભાવે પસાર થઈ જાય. ભક્તિની શક્તિ માંગુ, પણ એમ વાતમાં તમને રડવું આવી જાય ને, આ બધું નહીં ચાલે. વીરતી તરફ આગળ વધવું જોઈએ. કે સંજોગો બદલાઈ ગયા, મારી ઈચ્છા પ્રમાણે ન થયું, મારા કોન્સેપ્ટ પ્રમાણે, ધારણા પ્રમાણે ન થયું, તો પણ આઈ એમ સ્વસ્થ, આઈ એમ હેપી. ધીસ શુડ બી યોર સત્સંગનું આ ફળ છે. હું આજે ઉપવાસ કરજે અને માસખમન કરજે ને અઠમ કરજે, હું એવી વાત નથી કરતો. નાની નાની વીરતી તો કર કે આઈ જસ્ટ વોન્ટ ટુ બી સ્ટેબલ ઇન ધીસ સિચ્યુએશન, બટ ધેટ ઇઝ ઓલ્સો વીરતી. આ થયું છે, આખો સંજોગ બદલાય, નો પેનિક. ભાઈ
લિફ્ટમાં કેવા ફસાઈ ગયા હતા, લિફ્ટમાં કેવા ફસાઈ ગયા. લિફ્ટ અમે કોઈક જગ્યાએ ગયા હતા અને આ ને કે બીજા બે, એક મનુષ્ય સારી સાથે હતો ને જેનું નામ માનવ છે, તો એ બી તારી સાથે, અને લિફ્ટ અટકી ગઈ બસ. બિકોઝ આખા કોમ્પ્લેક્સની લાઇટ, આવું બધું તો સ્વિટ્ઝરલેન્ડમાં બી થાય. ઇનફેક્ટ ધરમપુરમાં મેં જોયું નથી, આ સ્વિટ્ઝરલેન્ડમાં મેં જોયું. તો આખા કોમ્પ્લેક્સમાં લાઇટ ઉડી ગઈ કોઈ કારણ. અને એમ કીધું કે આજે રવિવાર છે, આ તો મરી જાઓ તો બી તમને ન બાલે. રવિવારે હોલિડે, ફ્રીજમાં નાખી દે તમને, એટલે જેમાં નાખવાનું હોય તેમાં. હા, મને આવડે છે પણ હું ફ્રીજ બોલ્યો. હા, તો ફ્રીજમાં મૂકી રાખી તેવી કે રવિવાર છે એટલે ઇલેક્ટ્રિશિયન કે જે બી એનું રિપેર કરવાવાળું એ સોમવારે 10 વાગ્યા પછી જ આવશે. અને લિફ્ટ એવી રીતે અધવચ્ચે અટકી ગયો. એ ભાઈ સાહેબ એ ધબાધબ કરે, અરે કોઈ કંઈ કરો, કોઈ કંઈ કરો. અને અમે તો કેટલા દૂર લિવિંગ રૂમમાં બેઠા હતા તો બી અમને અવાજ સંભળાય, જ્યારે કોઈ નરક નિગોદમાંથી પોકાર કરતો હોય ને એવી રીતે. મેં કીધું ભાઈ તું શાંત થા, અમે મહેનત કરીએ, હું મરી જઈશ તમે જલ્દી કરો, મારે બહુ સેવા કરવી છે. અરે મેં કીધું તું અમને ક્ષમતા રાખીને એ જ સેવા છે, તું કર, શાંત રાખ. તો હું તો કહું નાની નાની વીરતીથી સ્ટાર્ટ કરો કે આમ બિલકુલ તમારા મૂડની અસર ન થવી જોઈએ પ્રસંગોની. એટલી કોશિશ કરો, નાની કરો. કારણ કે ખોટું આમ તો ટીવી જોવા બેસી જાય, વિકતા કરે, ન્યૂઝપેપર વાંચે. શાંત હતો, રાગ દ્વેષની જાગૃતિ થશે. એકદમ શાંત હતો, અત્યારે કાંઈ નહીં, છાપો હે પ્રિયંકા ચોપરાના એન્ગેજમેન્ટ થઈ ગયા, તમને ખબર છે કે નહીં? હા ખબર છે. હા, કારણ કે 10 વાગે સત્સંગ પૂરો તો 11 થી 12 શું કરવાનું, ન્યૂઝ તો જોવાના ને. તો કે હા કોની સાથે થયા, તો કે પેલી સાથે જેની સાથે હતું એની સાથે જ થયા. કોણ? અરે કેટલો અફસોસ થયો ને કે આ એક હતી કુંવારી તો મારો કંઈક હજી પણ એના બી થઈ ગયા. હવે એકદમ શાંત બેઠો તો કાંઈ નહોતું. આ જેવું વાંચ્યું કેટલા વિકલ્પો ઊભા કર્યા, રાગ દ્વેષ જાગૃત કર્યા, કેટલું એ થયું, કેટલા કુસંસ્કાર જાગૃત થઈ જાય જો તું અવીરતીમાં રહે તો. તું વીરતીમાં રહે તો કેવું કે નહીં મારો નિત્યક્રમ થયો નથી ત્યાં સુધી હું ટીવી નહીં જોઉં, હું ટીવી જોઈને પછી રાત્રે નિત્યક્રમ કરીશ એવું નહીં કરું, મારો નિત્યક્રમ ન થાય ત્યાં સુધી છાપું નહીં વાંચું. આટલી વીરતી તો લાવી શકાય. છાપામાં કંઈ છે જ નહીં, બધું હંબક છે. એવી રીતે બધા 2-4 ઘટના અમારી સાથે બની એ છાપામાં આવી હતી એવું હતું જ નહીં. ત્યારથી છાપાનો વિશ્વાસ ઉતરી ગયો અને વચનામૃતનો વિશ્વાસ ડબલ થઈ ગયો. કારણ કે એમાં જે લખ્યું હોય એવું મળે છે, છાપામાં જે હોય તે મળતું. પણ હવે તો મીડિયા છે તો બધે એનું કાર્ય છે એટલે એની નિંદા નથી કરતો, હું તો તારી નિંદા કરું છું, ન્યૂઝપેપરની નહીં, કે તું તારા કુસંસ્કારોને જાગૃત ન કર. દરેક વૃત્તિનો ચાર્જ છે, તારો વાંક છે, દરેક વૃત્તિનો ચાર્જ છે. એક પણ વિચાર તું કરે છે એનો ચાર્જ લાગશે. અશુભ હશે તો પાપ બંધ, શુભ હશે તો પુણ્ય બંધ, અને નિર્વિચાર હશે તો નિર્જરા. દરેક વૃત્તિ, દરેક વિચારનો, અને એવરી પાપ આગળ એનું પ્રાઇસ ટેગ છે. મોલમાં તમે કોઈ બી વસ્તુ જુઓ તો પ્રાઇસ ટેગ હોય કે નહીં, કે અનુમાન કરવાનું હોય, પ્રાઇસ ટેગ હોય. એમ તમે જેમ જેમ સત્સંગ કરશો ને તમે દરેક વિચારનો પ્રાઇસ ટેગ ગુરુ પાસે મળશે. કે આવા વિચાર, જુગારના વિચાર આવ્યા તો એનું પ્રાઇસ ટેગ આ છે, સટ્ટાના વિચાર આવ્યા તો આ, પરસ્ત્રી ગમનના વિચાર આવ્યા તો આ, વેશ્યાગમનના વિચાર આવ્યા તો આ, બધાનું પ્રાઇસ ટેગ તમને મળશે. ઈર્ષ્યાનું પ્રાઇસ ટેગ આ છે. હવે તું બરાબર જોજે, આટલો ચાર્જ આપવો છે કે આ વૃત્તિને વિરામ પામ, કંઈક વિચાર, પ્રમાદ છોડી જાગૃત થા, નહીં તો રત્ન ચિંતામણી જેવો આ મનુષ્ય દેની. પ્રાઇસ ટેગ દેખાયું નહીં, પણ જેમ જેમ સત્સંગ કરશે ને પ્રાઇસ ટેગના કારણે તું કહેશે આઈ કાન્ટ અફોર્ડ ધીસ, આટલો કર્મબંધ આઈ કાન્ટ અફોર્ડ ફોર આટલી મજા, એમ કરીને તરત જ તું તારા મનને ડાયવર્ટ કરશે. એન્ડ ઇટ ઇઝ સો ઇઝી, ઇટ્સ નોટ સો ડિફિકલ્ટ. પ્રાઇસ ટેગ નથી વંચાતું એના કારણે. અને ચોથું કીધું, પ્રયોજન હોય કે ન હોય પાપ કાર્યમાં જોડાતો નહીં. કેટલી વાર નિમિત્ત હોય, કેટલી વાર નિમિત્ત ના હોય, કેટલી વાર પ્રયોજન હોય
કેટલી વાર પ્રયોજન ન હોય, કેટલી વાર કારણ હોય, કેટલી વાર કારણ ન હોય, પણ આ જીવની સહજ વૃત્તિ પાપના ગોડાઉનને ભર્યા કરવાની જ છે. પ્રયોજન બી નથી તો પ્રયોજન ઊભું કરશે, પ્રોગ્રામ બનાવશે અને પાપ કાર્ય કરી અને પાપનું ગોડાઉન વધારતો જ જશે, વધારતો જ જશે. તો કે ના, આ દુર્લભ મનુષ્ય બહુ મળીને પાપના ગોડાઉનને જેમ બને એમ ખાલી કરવાનો છે. નવા પાપોથી એ ગોડાઉનને, એ સ્ટોર હાઉસને ભરવાનો નથી. એમાં તું ભલે કેટલાક પાપો કરે, કેટલાક પાપો કરાવે અને કેટલાક પાપોને માત્ર વખાણે, એમાં ગોડાઉન ભરાય છે. વધારે કરવા કરતાં પણ વખાણવામાં આપણું ગોડાઉન ભરાય છે. અમથા તમારામાં ગટ્સ બી ના હોય, કરતા બી ન હોય, કરાવતા બી ન હોય, પણ કોઈ વાવ લકી હે એમ કરીને પાપ સીધું તારા ગોડાઉનમાં આવે છે. તું એટલીસ્ટ અણુમોદના વાળું તો બંધ કર. તું અટકી ન શકતો હોય પણ વખાણ કરવાનું તો બંધ કર. કેટલાક પાપને તું સારા ગણીને વખાણે છે, કે છે પાપ, પણ તારા મોહના કારણે એને સારા માનીને તું એને વખાણે છે. કેટલાક પાપ તું જરૂરી માનીને જવાબદારી સમજીને કરે છે, કે મારી તો ઈચ્છા નથી પણ આ પાપ કરવું જ પડે એવું છે, આ મારી ફરજ છે, આ મારી જવાબદારી છે. એટલે મોહ દયા કીધું ને. મોહ દયાના નામે, જવાબદારીના નામે કેટલાક પાપ તું મોહથી કરે, કેટલાક શોખથી કરે છે અને કેટલાક આદતવશ કરે છે. 4 ચીજ આવી. કેટલુંક આદતવશ કરે છે, કેટલું શોખના આવેશમાં કરે છે, કેટલાક જવાબદારીનું નામ આપીને ફરજ સમજીને કરે છે કે આ જરૂરી છે, આ કરવું, અને કેટલાક સારા ગણીને વખાણે છે. સારા ગણીને વખાણે છે, જરૂરી સમજીને ફરજ માને છે અને કરે છે, શોખના આવેશમાં કરે છે, આદતવશ કરે છે. અહીંયા કીધું પ્રયોજન હોય કે પ્રયોજન ન હોય, તું પાપ કરતા અટક. અર્થદંડ હોય કે અનર્થદંડ હોય, શાસ્ત્રીય શબ્દો વાપરું. જસ્ટ એન્ટરટેનમેન્ટ ના હોય કે તારા વ્યાપાર આદિના નેસેસરી કાર્ય હોય, પણ જ્યાં જ્યાં તને એમ લાગે કે આ પાપમાં હું અટકી શકું, તો આ પાપમાં અટકવાની એ વૃત્તિ તું રાખ. બહુ સુંદર વાત કરી. કારણ કે પાપ કાર્યોની, પાપના જે વિચાર આવ્યા, વૃત્તિ આવીને પાપ કાર્યો કર્યા, અને પાપ કાર્યોની સિદ્ધિમાં પુણ્યનો જબરજસ્ત ખર્ચ થાય છે અને નવું પુણ્ય બંધાતું નથી. ગઈકાલે આપણે ટીવીના દ્રષ્ટાંતથી જોયું ને, કે ટીવી જોવા મળે છે પુણ્યના ઉદયથી. પુણ્યનો ઉદય ના હોય તો ટીવી જોઈ શકે નહીં, અને ટીવી જોતા વખતે નવું પુણ્ય કંઈ બંધાતું નથી, એટલે પાપ બંધાય છે. તમે જો આખું ચક્કર જુઓ કેવું છે. અને આ પાપ એટલે થોડી મજા માટે તું ધર્મ છોડે છે. આ તો અમૃત વેચી અને ઝેર ખરીદવા બરાબર છે. સામાયિક કરવાનો ટાઈમ હતો, પણ કે થોડું હું ફોન ઉપર ગેમ્સ રમી લો. મારી બાજુમાં પ્લેનમાં એક બેન હતા, 3 કલાકની ફ્લાઇટ હતી. વી આર ફ્લાઇંગ ઈસ્ટ વેસ્ટ, 3 hours નોન સ્ટોપ. પેલી સોલિટેર કે શું કહેવાય, એવું કંઈ ગેમ, આમ પત્તા આમ કરવાના, તે 3 કલાક એ કરતી. મેં એ 3 કલાકમાં મૌન કર્યું, 3 કલાક મૌન કર્યું, 1 કલાક ધ્યાન કર્યું, 2 કલાક સ્વાધ્યાય કર્યા. અને એ બધી વખતે મેં કીધું, હે પરમ કૃપાળ દેવ, જો તમે ના મળ્યા હોત તો આ દુર્લભ મનુષ્ય ભવની એક એક ક્ષણ તમે રત્ન ચિંતામણી કરતાં પણ મહત્વની ગણો છો, એ આવી રીતે પાના રમવામાં કાઢતે. અરે સમ્યક દર્શનનું મોટું કામ બાકી હોય, તને પાના સૂઝે કેવી રીતે? તને ફોન ને ગેમ સૂઝે કેવી રીતે? સમ્યક દર્શન થઈ ગયું તો કર, પણ પછી ગમે નહીં. પેલા સમ્યક દર્શન તો કરી લે, અડધી રાતે વિદાય લઈ લેશે. હમણાં જ લાસ્ટ ગ્રુપ જે માનસરોવર ગયું, 40 જણનું ગ્રુપ હતું, 4 જણ મરી ગયા. આવું સાંભળું પછી કેટલો ઉલ્લાસ થાય જવાનું. 2 જણ તો ઊંઘમાં જ મરી ગયા. સૂતા સૂતા સવારના બંને ઉઠ્યા નહીં, કપલ ઉઠ્યું જ નહીં. પછી ટાયર એના ગળામાં નાખીને બાળી નાખ્યા, કારણ કે એવી કોઈ સરસ સ્મશાનની વ્યવસ્થા નથી ત્યાં. એટલે ટાયર નાખે ને ટાયર બાળી નાખે, એની સાથે એનો સંસ્કાર થઈ જાય. અડધી રાતે વિદાય લઈ લેશે તું. તને સોરી મિચ્છામી દુક્કડમ 4 શરણા લેવાનો પણ કોઈ વાર તક નહીં મળે.
આમ રાતના આમ હા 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 હી કરતા તમે ગુડ નાઇટ સ્વીટ ડ્રીમ્સ કરીને સૂતા હશો અને સવારના ઉઠશો જ નહીં. અડધી રાતે વિદાય લેવાનો વારો આવશે. બધાને કંઈ એવું આમ સમાધિ મરણના નિમિત્તો મળે અને એમ મારા નાથ કૃપાળુદેવ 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 કરતા હા કરે એવી બધાને તક નથી મળવાની. મારા જીવનનું પહેલું મરણ તો મારા ખોલામાં 2001માં બિપિન દલાલ. હું તો ધ્યાન કરવા બેસતો હતો. મારું સાંજનું મેડિટેશન 7:30 સ્ટાર્ટ થતું તે વખતે. હું તો ધ્યાન કરવા બેઠો હતો એટલે હું લોક કરીને બેસું કે કોઈ વિક્ષેપ વગેરે ન થાય. આ બહુ વર્ષો 2001ની વાત કરું છું, હવે લોક બોક નથી કરતો. તો બેઠો અને તરત જ આવ્યું ગો ટુ સાયન. એટલે આમ એમને કેન્સર હતું એટલે હું અઠવાડિયામાં 3 દિવસ એમની પાસે જતો, પણ હવે આગલા જ દિવસે જઈ આવ્યો હતો એટલે આજે નહોતો જવા. અને ધ્યાન કરવા બેસું કે ગો ટુ સાયન. એટલે જલ્દી નીચે ઉતરું. તે વખતે કોઈ હતું બી નહીં. કોઈ પણ ડ્રાઈવરને લીધો અને ભાગ્યા. અને જેવા એમના ઘર નીચે પહોંચ્યા તો કે બહુ સિરિયસ, બહુ ક્રિટિકલ થઈ ગયા છે, જલ્દી ઉપર આવો. મારા ખોલામાં એમનું માથું છે. મેં કીધું બોલો કૃપાળુદેવ. તો કે કૃપાળુદેવ કૃપાળુદેવ કૃપાળુદેવ. હું બોલું એ બોલે, હું બોલું એ બોલે. એક ક્ષણ એવી આવી હું બોલ્યો ને એ ના બોલ્યા અને ખેલ ખતમ મારા ખોલામાં જ. પહેલું મૃત્યુ. પણ બધાને આવી તક નહીં મળે. અડધી રાતે વિદાય લઈ લેશો. તમારા મર્યા પછી કોઈ 3-4 કલાક પછી લોકોને ખબર પડશે કે તમે વિદાય લઈ લીધી. ખબર બી નહીં પડે. એની પહેલાં તું આ 4 મહાન કર્તવ્યો જે છે તું કરી લેજે. શું આ મનુષ્ય જન પાપ ભેગા કરવા માટે મળ્યું છે કે પાપથી વિરમવા માટે મળ્યું છે? પુણ્યથી ભિખારી થયેલો એવો તું પરલોકમાં તારી શું સ્થિતિ થશે? ધર્મ માટેની કઈ અનુકૂળતા તને પરલોકમાં મળશે? આટલા પાપ કરીને કેટલી પુણ્ય ખલાસ કરી, તને ક્યાંથી પાછી તક મળશે ધર્મ કરવાની? વિચાર કર. અને કેમ આવી બેવકૂફાઈ કરે છે એવો પ્રશ્ન જ્ઞાની કરીને મૂકે છે આ શ્લોકમાં કે આજે થોડો કષ્ટ વેઠીને પણ ધર્મ થતો હોય ને તો કરી લે. થોડો કષ્ટ બી વેઠવો પડે ધર્મ કરવા માટે. આમ ટીવીમાં સરસ ઢેન ચાલતું હોય અને તને યાદ આવે મારી યાદની આત્મસિદ્ધિ બાકી છે તો કષ્ટ વેઠીને એટલે કે ટીવી ઓફ કરી, સોરી હવે હું જૂનું કહું છું, હવે તો આમ જ કરવાની હોય. જૂનું જ્યારે મેં છેલ્લું ઓફ કર્યું હતું ને આવી રીતે કર્યું હતું તો ટીવી ઓફ કરીને પણ થોડું કષ્ટ વેઠીને પણ તું ધર્મ કરી લે. ભલે થોડું કષ્ટ વેઠવું પડે પણ એ તું કરી લે. કારણ કે કષ્ટથી ડરીને તું ધર્મ કરતો નથી અને ભવિષ્યમાં ભયંકર કષ્ટો આવે એવી પાછી વ્યવસ્થા કરે છે. અહીંયા થોડું કષ્ટ વેઠવાની તને તકલીફ પડે છે પણ તું જે અત્યારના કરે છે એના કારણે ભવિષ્યમાં કષ્ટ જ રહેવાનું છે. થોડી સજા ભોગવીને મજા છોડવા માટે થોડું સજા જેવું લાગે પેલી 2-4 ક્ષણ, તો થોડી મજા છોડીને આ સજા લાગે તો બી કરી લે. કારણ કે આ મજામાં ખાલી ભવિષ્યમાં સજા જ મળશે, ન મજા મળશે ન ધર્મ મળશે. કારણ કે પુણ્ય જ નથી એટલે ન મજા મળશે સાંસારિક અને ન ધર્મની તક મળશે. એટલે બંને નહીં મળે. એટલે થોડું વેઠીને બી કરી લે. ત્યારે બિલકુલ ધર્મ કરી નહીં શકે જ્યારે આનો ઉદય થશે ત્યારે. આપ પાપ કરતાં ખબર નથી એનો પ્રાઇસ ટેગ તને ગુરુએ સમજાવ્યો છે કે આ પાપ તને કેવી પરિસ્થિતિઓ નિર્માણ કરશે. એટલે ઇનફેક્ટ જ્ઞાનીને તો સમજાતું નથી કે વ્યવહારમાં તું કેટલો વિચાર કરે છે, ભવિષ્યનો કેટલો વિચાર કરે છે. કોની પાસે એફડી છે? હું કોઈ રકમ નથી પૂછતો અને કોઈ ડોનેશન માટે બી નહોતો, પણ એફડીની જે ફિક્સ ડિપોઝિટની વ્યવસ્થા છે પછી એનું વ્યાજ વગેરે મળે કે એવું કાંઈ એવું કોને કર્યું છે? એકદમ સ્ટેચ્યુ ઓફ લિબર્ટીની જેમ હાથ ઊંચો કરજો. કારણ કે હું માંગવાનું નથી, ડોન્ટ વરી એટ ઓલ. અને એફડી તો તોડાય જ નહીં એટલે હું તોડવાનો બી નથી. હું ખાલી તમારો ભવનો ફેરો તોડીશ, હું આ તમારી એફડી નહીં તોડું. તો તમે હાથ નીચે રાખતા નહીં, તમે ઉપર જ રાખજો. કારણ કે તમે બહુ પ્રાજ્ઞ પુરુષ છો. એટલે બહેનો પણ તમે ખરેખર પરિણામનો વિચાર કરવાવાળા છો, ફાર સાઇટેડ છો, ભવિષ્યનું જોઈ શકો છો કે ભવિષ્ય માટેની વ્યવસ્થા અત્યારના કરવી જોઈએ. હાથ નીચે નહીં રાખતા કોઈ, એકદમ વાંકો બી નહીં રાખતા, એકદમ સ્ટ્રેટ. પેલી બાઈ બિચારી વર્ષોથી આમને આમ ઊભી છે ન્યુયોર્કમાં.
તમારી કોઈ એપડી નથી, હા તારી છે તો સ્ટ્રેટ હાથ રાખજે. વ્યવહારમાં તું કેટલો હોશિયાર છે, વ્યાજ સાથે પાકે એના માટે ફિક્સ ડિપોઝિટ કરે છે, અને પરમાર્થમાં તારી શું અક્કલ બેર મારી ગઈ છે? તારો આવતો ભવ સિક્યોર કરવાનો તને કાંઈ વિચાર નથી આવતો. આવતા ભવમાં સારી ધર્મની તકો મળે એની કોઈ વ્યવસ્થા કરવી નથી. મૂળ પ્રમાણે પાપો કરવા છે તારે, તો તારા અક્કલના શું વખાણ કરવા હાથ નીચે? જ્ઞાની કહે છે તારા અક્કલના શું વખાણ કરવા કે વ્યવહાર આવે ત્યારે ભવિષ્યનો વિચાર આવે છે, અને પરમાર્થ આવે ત્યારે ભવિષ્યનો વિચાર નથી કરતો તું. તારા અક્કલના શું વખાણ કરવા? જ્ઞાની ઇઝ કન્ફ્યુઝડ. ફર્સ્ટ ટાઈમ જ્ઞાની ઇઝ કન્ફ્યુઝડ કે વ્યવહારમાં, આ તો વ્યવહારમાં બી એવો બોગો હોય ને, જેમ અમેરિકન્સ હોય તે દે ડોન્ટ થિંક મચ. નો અમેરિકામાં એટલું બધું એફડીની સિસ્ટમ નથી. બસ આજના પૈસા હોય, હોલિડે પર જાય, બધા ફિનિશ કરી દે તો સમજ્યા. વ્યવહારમાં બી મૂળ છે અને પરમાર્થમાં બી મૂળ છે તો સમજ્યા. પણ તું વ્યવહારમાં એટલો બધી અક્કલ વાપરે છે અને પરમાર્થની એટલે કે તારી ફિકર કરવાની આવે તારે નહીં, કુટુંબની ફિકર કરે છે અને લાઈફ ઇન્સ્યોરન્સ વગેરે. અને પછી કુટુંબીજનો એમ જ ઈચ્છે ને કે આ જાય તો સારું, કારણ કે તું એટલી બધી વ્યવસ્થા કરી ગયો, તું જાય તો કેટલા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અને તારી કટકટ ઓછી થાય, એ અલગ પાછી. માટે ડાયો થા, જીન પૂજા કર, ગુરુ પ્રવચન સાંભળ, વીરતી વગેરે સુકૃત્યમાં લાગી જા. એટલીસ્ટ વગર કારણે તો પાપ કરવાનું બંધ જ કર. હવે વ્યાપાર વગેરે તો તારે કરવું જ પડશે, પણ મોજ શોખ તો વગર કારણે કરે જ ને, તો એટલીસ્ટ એ બંધ કર. તારું ભવિષ્ય તારા હાથમાં છે. આ એક વાત સમજી અને જે યોગ્ય હોય તે કર.